હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે બનાવી લઈશું આપણે મોદક. તો મોદક આપણે અવનવી વેરાયટીમાં બનાવતા હોઈએ છીએ. તો આપણે નાળિયેરના મોદક બનાવવાના છે. તો અ, ગણેશ ચતુર્થી આવી રહી છે, તો બાપ્પા માટે આપણે મોદક બનાવીશું. તો તમને બધાને હેપી ગણેશ ચતુર્થી ઇન એડવાન્સ. અને થોડું એવું અહીંયા આપણે ઘી મૂકી દઈશું. પેનમાં ઘી ગરમ થાય એટલે આપણે કોપરાનું જે છીણ આવે છે 2 કપ ભરીને આપણે આમાં એડ કરી દઈશું. અને એકદમ ધીમી ફ્લેમ પર આપણે આને શેકવાનું છે. એકદમ સરસ શેકી લેવાનું છે. કલર પણ ચેન્જ ન થવો જોઈએ અને કોપરું પણ શેકાઈ જવું જોઈએ. બસ આ રીતે આપણે આને શેકી લેવાનું છે. ઘણી બધી વેરાયટીમાં અવનવા આપણે મોદક બનાવીએ છીએ. એ રીતે આપણે આજે ખોપરાના પણ મોદક બનાવી લઈશું. તો અહીંયા 1 કપ ભરીને આપણે દૂધ લીધેલું છે, જે રો મિલ્ક છે, એડ કરી દઈશું. અને પાછું આને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. જ્યારે દૂધ આની અંદર એડ થાય છે ને, ત્યારે આ કોપરું એકદમ જ તરત જ આ દૂધને મતલબ આ દૂધ છે ને કોપરાની અંદર પડતાની સાથે એબ્ઝોર્બ થઈ જાય છે. તો આ રીતે આપણે ફટાફટ આને ચલાવી દઈશું. અને દૂધ થોડું એવું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે આની અંદર એડ કરી દઈશું ખાંડ. તો ખાંડ અહીંયા કેટલી લેવાની છે? તો મેં 2 કપ ભરીને આપણે છીણ લીધેલું છે. તો ખાંડ સામે 1 કપ એડ કરી દેશો તો બહુ વધારે બની જશે, એકદમ સ્વીટ બનશે. એટલા માટે અડધો કપ જ અહીંયા આપણે ખાંડ એડ કરવાની છે. અડધો કપ ખાંડ એડ કરી દઈશું, પાછું ચલાવી દઈશું. મતલબ આ હવે ખાંડ એડ થયા પછી જ્યારે તમે ચલાવતા હોય આ રીતે સ્પેચ્યુલાની મદદથી, ત્યારે થોડું લિક્વિડી ફોર્મમાં આવી જાય છે પાછું. અને ત્યાર પછી એકદમ જ આપણે 8 થી 10 મિનિટ આને ચલાવતા રહેવાનું છે, એકદમ લો ફ્લેમ પર. અને ત્યાર પછી આ થોડું ઘટ્ટું થઈ જશે. મતલબ કેવું બનશે કે જ્યારે તમે મહાપ્રસાદ બનાવીએ છીએ, આપણે રવાનો જે શેરો બનાવીએ છીએ, એ પ્રસાદ જેવું જ્યારે આ ફોર્મમાં આવી જાય ત્યારે આપણે આને બહાર કાઢી લઈશું. ત્યાં સુધી આને આમ જ ચલાવતા રહીશું. જો આ થોડું થિકનેસમાં બની ગયું છે. આ રીતે થિકનેસ બને ને ત્યાર પછી તમે જો જાયફળનો ભૂક્કો એડ કરવા માંગતા હોય તો જાયફળ એડ કરવાનું, અથવા તો એલાયચી. અહીંયા મેં એલાયચીનો થોડો ભૂક્કો એડ કર્યો છે. આ રીતે જુઓ કે આમ કરશો ને તો બિલકુલ પાણી કે ઘી કંઈ પણ દેખાશે નહીં ને એકદમ આ ફોર્મમાં આવી જશે. ત્યારે આપણે આને બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે ઉપરથી થોડી એવી એલાયચી એડ કરી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી તૈયાર છે આપણે આ મોદક બનવા માટેનું એકદમ ફૂલ ફોર્મ રેડી. હવે આને છે ને આપણે એકદમ જ તૈયાર છે આ. તો હવે આને આપણે છે ને પેન આઉટ કરી લઈશું. પેન આઉટ કરીને એક ડીશમાં આપણે કાઢી લઈશું. અને ત્યાર પછી આને થોડું આપણે એકદમ નજરમાં જ્યારે ગમી જાય એવું, મતલબ કહેવાય ને કે નજરને ગમી ગયું એવું, આપણે આને થોડુંક કલરથી ડેકોરેટ કરીશું. તો અહીંયા મેં યલો કલર લીધેલો છે. જે બેટર છે એને આપણે 2 ભાગ પાડી દઈશું. સરખા ભાગે 2 ભાગ કરી દઈશું. ને એક ભાગ છે ને એ આપણે યલો બનાવી લઈશું. મતલબ આપણી નજરને ગમે એવા જો મોદક હોય ને તો બાપ્પાને પણ ખાવાની મજા આવે. એ રીતે આપણે આ રીતે જો એક ભાગ અલગ કરી લીધો છે, બીજા ભાગમાં આપણે યલો કલર મિક્સ કર્યો છે. આ રીતે બંને કલરના આપણે હાફ હાફ મોદક બનાવીશું ને એકદમ આ રીતે પાડી લઈશું. તો આમાં આ જે બીબું આવે છે મોદકનું, એમાં આપણે થોડું એવું ઘી લગાવી લઈશું. ત્યાર પછી આપણે યલો ફોર્મ લઈશું. યલો ફોર્મ પર આપણે વ્હાઇટ ફોર્મ લઈશું. તો આ રીતે હાથથી થોડું દબાવી દઈશું અંગૂઠાની મદદથી, અને ઉપરથી વ્હાઇટ ફોર્મ લઈશું. મતલબ અલગ અલગ કલરના તમે બનાવી શકો. મને અહીંયા યલો અને વ્હાઇટ પસંદ છે, તો મેં યલો અને વ્હાઇટ બનાવ્યા છે. આ રીતે તમે કોઈ પણ કલર એડ કરી શકો. તો આ રીતે આપણે મોદક બનાવી લઈશું. એકદમ સરસ એવા મોદક બનીને તૈયાર થાય છે. આના 2 બીબા આવે છે, એક પોઈન્ટવાળું આવે છે, એમાં પણ એકદમ સરસ મોદક લાગે છે. તો આ રીતે આપણે બનાવી લઈશું બધા જ મોદક. તો જો રેસીપી ગમે ને તો શેર કરી દેજો, અને ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. પાછા આપણે મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.